જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો વૈષ્ણવો, એકદમ અદ્ભુત વાર્તા પ્રસંગ છે. આપણે લગભગ 3-4 વખતથી સત્સંગમાં છે સાંભળી રહ્યા છીએ અને અધૂરો છોડીએ છીએ. વળી પાછા આપણે એ સત્સંગ છે અને આગળ વધારીએ છીએ. તો વૈષ્ણવો, અધૂરો છોડેલો ખૂબ જ અદ્ભુત વાર્તા પ્રસંગ નંદદાસજી અને રૂપમંજરીનો આપણે અત્યારે આગળ વધારી રહ્યા છીએ. થોડુંક સિંહાવલોકન કરી અને આપણે આગળ વધીએ છીએ. વૈષ્ણવો, તરત જ નંદદાસજીએ કેદારો રાગ આલાપ્યો અને રાગ ચગ્યો અને રૂપમંજરીએ પગનો ઠેકો લીધો. કીર્તન છે આરંભાયું. દેખોરી નાગર નટ નર્તત કાલિંદી તટ. તો ગાંડ તારનાદમાં વૈષ્ણવો પ્રવેશ્યું અને નૃત્યની નાજુકાઈમાંથી શૃંગાર રસની સરિતા છે એ વહેવા માંડી. ગાન અને નૃત્યના આવા સુભાગ્ય સંગમથી એક અતિ મધુર અનાહદ નાદ છે એ પેદા થયો. આત્મા વૈષ્ણવો ગાવા લાગ્યો, આત્મા છે એ નાચવા લાગ્યો, પરમાત્મા છે એ ડોલવા લાગ્યા. તો વૈષ્ણવો, આત્મા ગાવા લાગ્યો એટલે કે નંદદાસજી વૈષ્ણવ ભૂલી ગયા છે દેહનું ભાન. એને કોઈ ભાન નથી રહ્યું કે હું નંદદાસજી છું. એટલે એ તો હવે માત્ર ખાલી જીવ જ છે, આત્મા છે, દેહનું સંધાન નથી. એ ગાન કરી રહ્યા છે કીર્તનનું. રૂપમંજરીને પણ કોઈ દેહનું ભાન નથી વૈષ્ણવો, કે હું સ્ત્રી છું, હું રૂપમંજરી છું. પણ વૈષ્ણવો, અત્યારે એ પણ આત્મા દેહનું ભાન ભૂલી ગયા છે. માત્ર આત્મા જ છે અને એ નાચવા લાગે છે. અને પરમાત્મા એટલે સાક્ષાત શ્રીનાથજી બાબા ત્યાં બિરાજ્યા છે અને એમના ગાન અને નૃત્યનો પ્રભુ આનંદમાં લઈ રહ્યા છે. એ માંડ્યા છે ડોલવા. કદાપી એકલા નહીં રમવા વાળા પરમાત્મા પોતાના જ સર્જનની કલાને મન ભરીને માણી રહ્યા છે. તો અમૃતમય બની ગયેલા નાદથી આખું વાતાવરણ સજીવ, ચેતનવંતું અને કમનીય બની ગયું. સમગ્ર કુંડમાં વૈષ્ણવો, સમગ્ર કુંજમાં એક પ્રકારની અલૌકિક નસો છે છવાઈ ગઈ. રૂપમંજરીને જાણે નહોતી એવી, કોઈ પણ પ્રકારની ખબર નહોતી એવી કે આ એનું અંતિમ નૃત્ય હતું. રૂપમંજરીને ખબર નથી કે આ એનું અંતિમ નૃત્ય છે. નંદદાસજીને પણ એવી જાણ હતી નહીં કે એમનું આ અંતિમ ગાન હતું. છતાંય બંને પોતપોતાની કલામાં એ રીતે પ્રાણ રેડી રહ્યા હતા કે જાણે આ એમની અંતિમ કૃતિ હોય. મેઘલા વાદળો છે ઘેરાઈ આવ્યા. વાતાવરણમાં અલૌકિક નશાની ભીનાશ એ તો હતી જ. એમાં અમી છાટડાની વૈષ્ણવ ભીનાશ ભયડી અને શૃંગાર રસના ઉદ્દીપન માટેના તમામ પરિબળો છે અત્યારે કુંજમાં એકત્રિત થઈ ગયા હતા. નંદદાસજી કીર્તન ગાવામાં મગ્ન થઈ ગયા. આત્માને ગમે એવું જ બધું જ છે એ હતું અને મગન કેમ ન થાય. ગીજ વનરાજીમાંથી અચાનક કોયલ ટવકી ઉઠી. બપૈયો પીહુ પીહુનું રટણ છે એ કરવા લાગ્યા. રસનું ઉદ્દીપન થતું જ ગયું. રૂપમંજરી અને નંદદાસજીના દેહો શ્યામ સુંદરના અમી વરસાવતા નેત્રોની કૃપાથી જગારા મારવા લાગ્યા, કારણ કે પ્રભુ એને નિહાળી રહ્યા છે. બેમાંથી કોઈને થાક છે એ લાગતો જ નથી, વર્તાતો જ નહોતો. સમગ્ર વિશ્વની ગતિવિધિ એ નાજુક પળોમાં વૈષ્ણવો રોકાઈ ગઈ. સમય થંભી ગયો. પોતાને પ્રસન્ન કરવા માટે કલાના ચરમ શિખરે વિહરી રહેલા આ બંને નિર્દોષ પ્રેમીજનોને શ્યામ સુંદર ભારે હૈયે મન ભરીને નિહાળી રહ્યા હતા. પ્રભુને ખબર છે કે આ બંને ગાન શા માટે કરે છે, નૃત્ય શા માટે કરે છે, કે હું છે પ્રસન્ન થાવ. એટલે શ્રીનાથજી બાવાને પ્રસન્ન કરવા અર્થે, પ્રભુના સુખ અર્થે છે તેઓ પોતાના કલામાંથી પ્રાણ રેડી રહ્યા છે. વૈષ્ણવો, કીર્તન પૂરું થયું. બંને ભક્તોએ શ્રીનાથજીના ચરણારવિંદોમાં પડતું મૂક્યું અને ચરણ રજને મસ્તકે ચડાવી અને બંને જ સાથે એવું બોલી ઉઠ્યા કે આજની આ સાંજ અહીં જ થંભી જાય તો એ ઢળી જ ન શકે તો નાથ હવે આ સપના
નિંદ્રામાંથી અમને જગાડતા નહીં. લૌકિક હવે આકરું લાગે છે. આજે અનાયાસે અમારા હૈયાની વાત છે એ ઓઠે આવી ગઈ છે. આપ અહીં જ આ કુંજમાં બિરાજો અને આ ઝૂલે ઝૂલો, રાસ ખેલો. બંને ભક્તના આ અલૌકિક મનોરથ અલૌકિક રીતે જ પૂર્ણ થઈ શકે એમ હતા વૈષ્ણવો. એટલે શ્રીનાથજી વૈષ્ણવ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. આહા, ભક્તોની આંખો ખુલી અને સ્વપ્ન વહી ગયું હતું. બંને એકબીજા સામે મીટ માંડીને જોઈ રહ્યા. બંનેની આંખોમાંથી અશ્રુ ધારા છે વહી રહી હતી, કારણ કે પ્રભુ છે અંતર ધ્યાન થઈ ગયા વૈષ્ણવ. કળ વળતા સ્વચ્છતા પ્રાપ્ત કરી અને સાથે મળીને પછી મહાપ્રસાદ લીધો. પછીથી બાકીનો દિવસ અને આખી રાત્રિ સત્સંગ તથા હરિસંકીર્તનમાં બંનેએ વિતાવી. આખી રાત્રિ દરમિયાન માનસી ગંગાના એક ખૂણે નંદાસી અને રૂપમંજરી વચ્ચે સત્સંગ ચાલી રહ્યો હતો. તો એ જ માનસી ગંગાના બીજા ખૂણે અકબર બાદશાહના તંબુમાં બાદશાહની સામે બેસીને તાનસેન અજાણતામાં જ એક મહા અનર્થને ઘૂંટી રહ્યા હતા. આ તાનસેનની વાત આપણે શરૂઆતમાં વૈષ્ણવો છે વાત અહીંથી શરૂઆત કરી હતી. તો રાત એની એ જ હતી, સ્થળે એનું એ જ હતું, પણ બંને ખૂણે એનું સ્વરૂપ છે ને ભિન્ન ભિન્ન હતું. નંદાસજીના કંઠેથી બપોરે મંદિરમાં સાંભળેલું રાસનું પેલું કીર્તન એ તાનસેનના દિલો દિમાગ ઉપર છવાઈ ગયું હતું. તો શ્રીનાથદ્વાર મંદિરમાં છે એ નંદાસજી જે કીર્તન બપોરે ગાતા હતા એ આ તાનસેનના તો મગજ દિલો દિમાગમાં બધે છવાઈ ગયું. એટલે વારે વારે એના મુખ ઉપર એ આવી જતું હતું. હવે બાદશાહને પ્રસન્ન કરવા તાનસેને એ જ કીર્તન અત્યારે ગાયું. આમ એ રાતે માનસી ગંગાના બંને ખૂણે કીર્તનો જ ગવાઈ રહ્યા હતા, પરંતુ બાદશાહના તંબુમાં ગવાઈ રહેલા કીર્તનને તો ભારે અનર્થ કરી નાખ્યો. જેવું તાનસેને વૈષ્ણવ કીર્તન પૂરું કર્યું કે તરત જ બાદશાહ એને એવું પૂછ્યું કે આ કીર્તનના રચનાર કોણ છે, કે એ ક્યાં રહે છે? કે જી નંદાસજી એમનું નામ છે, કે અને એ શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર સેવક છે અને અહીંયા તે રહે છે, કે શ્રીનાથજીના કીર્તનિયા છે અને બહુ મધુરો કંઠ છે એમનો. તો તાનસેને હરખમાં આવી જઈને આ નિર્દોષ ભાવે બધી જ સાચી વાત જણાવી દીધી, બધું કહી દીધું. બિરબલ જી હમણાં જ આ ક્ષણે કે નંદાજીને અમારી સમક્ષ હાજર કરો, કે અકબર બાદશાહ કે અમે એમને મળવા ચાહીએ છીએ. જાપના અત્યારે અર્ધરાત્રિ થઈ ચૂકી છે. આ સમયે કોઈને પણ આમ અચાનક આપનું તેડું મોકલવું ઠીક ન કહેવાય. આપનો મોભો જળવાઈ રહે એ રીતે આપ હુકમ આપો તો સારું. નંદાસજી આપના ગુનેગાર પણ નથી, કે નથી કોઈ આપત્તિજનક પરિસ્થિતિ પેદા થઈ, તો પછી કોઈ નિર્દોષને આ રીતે અર્ધરાત્રિએ જગાડવા ઉચિત નથી. બિરબલે નિર્ભયતાથી આ બાદશાહના મરકટ જેવા મનને છે એ ટપાયું. હા મહારાજ, આવા ભક્તોને તો આપણે સામે ચાલીને મળવા જવું જોઈએ. તેઓ તો નિજાનંદમાં મસ્ત હોય છે. રાજા માનસિંહે વૈષ્ણવો પોતાનો અનુભવ ત્યાં રજૂ કર્યો. જી હજુર, આપનું કહેવું સાચું જ છે. તાનસેન બાદશાહના ઉતાવળિયા ઉત્પાતથી થોડાક ડરી ગયા. તેથી વાતને ઠેલવા માટે એમણે પણ આ તાપસી પૂરી. બાદશાહ છે તો સમજદાર હતો. એણે પોતાની ઇંતેજારી પર કાબુ મેળવી લીધો. અકબરે અને બિરબલને કહ્યું કે આવતીકાલે સવારે નંદાસીને અમારી સામે તો લઈ આવજો. કે તાનસેને બિરબલે અને રાજા માનસિંહે બાકીની જે બચેલી રાત છે એ કોઈ અકથ્ય અકળામણમાં વિતાવી. કે હવે કાલ સવારે થાહે હું હુકામ આને બોલાવ્યા નંદદાસજીને, એ તો રાજાને પૂછાતું નથી. તો બાદશાહ નંદદાસજીને જ્યારે મળશે ત્યારે શું થશે? સુરદાસજી, કુંભદાસજી અને પરમાનંદદાસજીના બાદશાહ સાથેના પ્રસંગો આ ત્રણેય મહાનુભાવો છે એ પ્રત્યક્ષમાં જોઈ જ ચૂક્યા હતા. એટલે જ્યારે બાદશાહે આખી રાત કોઈક એવા પ્રશ્નના ઉકેલમાં શોધવા વિતાવી દીધી કે જેનો કોઈ જ હલ એના દિમાગને સંતોષી શકે એમ નહોતો. હવે બીજી તરફ નંદાસજી અને રૂપમંજરી એ બંને તો ભગવત ગુણગાનમાં તલીન થઈ અને એવી રીતે રાત વિતાવી રહ્યા હતા
કે જાણે હવે એમના જીવનમાં આખી રાત આવી પાછી રાત ક્યારે આવવાની નથી. તો સૌની ઉપર શ્રી ગુસાઈજી તેમજ શ્રીનાથજીની કોઈક જુદી જ દ્વિઘામાં તે જ લીલાના સંકેતોને વહેડાવવામાં રાત વિતાવી રહ્યા હતા. બે દેવી જીવોનું ભૂતલ પરનું મિલન પારિજાતના ફૂલો સમાન બની રહ્યું હતું અને અલ્પ આયુષી તેઓ કે જેમનું ઓછું આયુષ્ય છે એવા ચીર સુગંધી વૈષ્ણવો સવાર પડી હો. બિરબલ નિત્યક્રમમાંથી પરવાનીને મંદિર તરફ ચાલ્યા અને સમય થતાં નંદાસજી પણ વૈષ્ણવો મંદિર આવી પહોંચ્યા અને બિરબલે એમને હાથ જોડ્યા અને પછી માથું નમાયું. હવે વૈષ્ણવો બિરબલ છે નંદાસજીને કેવી રીતે અકબર બાદશાહ પાસે લઈ જાય છે, અકબર બાદશાહ ત્યાં નંદદાસજી સાથે શું કરે છે એ હવે આપણે હવે પછીના પ્રસંગમાં જાણવાનું રહેશે. તો એ વાર્તા પ્રસંગ આપણે નવો વિડીયો બનાવી અને આપની સમક્ષ રજૂ કરીશું. તો વૈષ્ણવ આજના અત્યાર સુધીના જે વાર્તા પ્રસંગમાં આપણે આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો અવશ્ય કરજો, જેથી તમને લાઈવ ભગવદ વાર્તાનો પણ વૈષ્ણવો લાભ પ્રાપ્ત થશે. તેમજ અવિરતપણે પુષ્ટિ માર્ગીય સત્સંગ છે તમને પ્રાપ્ત થતા રહેશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય.